નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયની અંદર પ્રાથમિક પ્રક્રિયાઓની મદદથી વ્યસ્ત શ્રેણિક કઈ રીતે મેળવવો તેના વિશે ચર્ચા કરી હતી. તેની અંદર આપણે 2x2 શ્રેણિકવાળા એક્ઝામ્પલ્સ કર્યા હતા. આજના લેક્ચરની અંદર આપણે 3x3 શ્રેણિક માટે વ્યસ્ત શ્રેણિક કઈ રીતે મેળવવો પ્રાથમિક પ્રક્રિયાની મદદથી તેના વિશે ચર્ચા કરીએ છીએ. તો તેમાં 15મો એક્ઝામ્પલ છે. 1 થી 14 દાખલા છે, તે 2x2 વાળા દાખલા છે. 15 થી 3x3 વાળા દાખલા છે. તો આપણે તેની અંદર 2-3 એક્ઝામ્પલ્સ જોઈશું અને ત્યારબાદ તમે બીજા એક્ઝામ્પલ્સની પ્રેક્ટિસ કરી શકો છો. તો આ લેક્ચરની અંદર આપણે 3x3 શ્રેણિક માટે પ્રાથમિક પ્રક્રિયાની મદદથી કેવી રીતે વ્યસ્ત શ્રેણિક મેળવીશું તેના વિશે ચર્ચા કરીએ. તો 15મા એક્ઝામ્પલ્સની અંદર આપણને એક શ્રેણિક આપેલો છે જે 3x3 છે. હાર 3, સ્તંભ પણ 3 છે. પ્રાથમિક પ્રક્રિયા આપણે સ્તંભ અથવા હાર કોઈ પણ બે માંથી એક કરી શકીએ છીએ. તો આ દાખલાની અંદર પ્રાથમિક પ્રક્રિયા મેં હાર પ્રક્રિયાનો ઉપયોગ કરેલો છે. પ્રાથમિક પ્રક્રિયા હાર પ્રક્રિયાનો ઉપયોગ કરીને આપણે આનો વ્યસ્ત શ્રેણિક મેળવીશું. તો અહીં a બરાબર i × a લખીશું. જો સ્તંભ શ્રેણિક હશે તો આપણે વિદ્યાર્થી મિત્રો લખી છીએ a બરાબર i × a. તો આ યાદ રાખવાનું છે. આ સ્તંભ માટે છે અને આ છે હાર પ્રક્રિયા માટે. તો અત્યારે એની કિંમત મેં શ્રેણિક મૂકી દીધો છે. આ એટલે એકમ શ્રેણિક લખેલો છે, એની જગ્યાએ a. હવે વિદ્યાર્થી મિત્રો આ ખાસ ઇમ્પોર્ટન્ટ નોટ ડાઉન કરી લઈશું અહીંયા કે આ દાખલો કેવી રીતે ગણવાનો છે. આપણે અહીં લાવવાનું છે એકમ શ્રેણિક. અહીંયા એકમ શ્રેણિક આવી જશે. જે પણ હાર પ્રક્રિયા કરી છે એ બંને શ્રેણિકમાં કરવાની છે. તો અહીંયા એકમ શ્રેણિક આવી જશે અને આ શ્રેણિકમાં જે પણ બદલાવ થશે તે આપણો વ્યસ્ત શ્રેણિક થશે. તો અહીંયા એકમ શ્રેણિક લાવવું હોય તો અહીંયા સૌ પ્રથમ શું આવશે? 1, પછી આ બંને 0 આવશે. આને આપણે 1 લાવીશું, આ બે 0 આવશે. આને આપણે 1 લાવીશું અને આ બંને 0 આવશે. તો દરેક દાખલાની અંદર સૌ પ્રથમ તમારે આ જ પ્રક્રિયા કરવાની છે કે પહેલો ઘટક શૂન્ય હોવો ન જોઈએ. શૂન્યતર પહેલો ઘટક હોવો જોઈએ. જો શૂન્યતર પહેલો ઘટક હશે તો જ તમે અહીંયા 1 લાવી શકશો. શૂન્યતર એટલે શૂન્ય હોવો જોઈએ નહીં. જો શૂન્ય હશે તો તમે પ્રાથમિક પ્રક્રિયામાં 3 પ્રક્રિયા જોઈ, એમાં પહેલી પ્રક્રિયા હતી તમે અદલ બદલ હાર અથવા સ્તંભને કરી શકો છો. તો અહીં 2 છે, શૂન્યતર છે નહીં. હવે આને આપણે શું લાવવું છે? 1 લાવવું છે. તો ઘણી વખત વિદ્યાર્થી મિત્રો તમે તમારી રીતે પણ દાખલો ગણી શકો છો, પણ ઘણી વખત આ દાખલાની અંદર એવું પણ આપણે કરીએ છીએ કે જે પહેલી હાર છે એ પહેલી હારમાં જે પહેલો ઘટક છે તે જો પહેલો ઘટક છે એ મોટો હોય બીજા બે ઘટક કરતા, બીજી બે હાર કરતા પહેલી હારનો પહેલો ઘટક જો મોટો હશે તો તમે એને ઇઝીલી ત્યાં 1 લાવી શકશો. તો અહીં 2 આપેલું છે, બીજી હારમાં પણ 2 છે અને ત્રીજી હારમાં પહેલો ઘટક 3 છે. તો પહેલો ઘટક છે નાનો છે છેલ્લી હાર કરતા. તો હું આ બંનેને અદલા બદલી કરીને 3 ક્યાં લાવી દઉં છું? પહેલી હારમાં. તમે આ રીતે પણ કરી શકો છો અને તમે તમારી રીતે પણ તમારા જે પ્રક્રિયા છે, તમે જે પ્રક્રિયા કરવા માંગો છો તે રીતે પણ કરી શકો છો. એવું જરૂરી નથી કે આ જ સ્ટેપ ફોલો કરવા. તો મેં શું કરેલું છે? R1 અને R3 ની અદલા બદલી કરી લીધી છે આની અંદર. તો આની અંદર R1 અને R3 ની અદલા બદલી R1 અને R3 ની અદલા બદલી કરતા મને આ શ્રેણિક મળે છે. 3 - 2 2 એ અહીંયા આવી ગયું પહેલી હારમાં અને 2 - 3 3 એ આવી ગયું ત્રીજી હારમાં. બીજી હારને કોઈ પણ ચેન્જ કરેલો નથી. હવે આ મોટો ઘટક છે બીજા બે હાર કરતા, તો આપણે અહીંયા 1 લાવી શકીએ છીએ. તો 1 લાવવાના ઘણા બધા રસ્તા છે. તમે 3 વડે પહેલી હારને 3 વડે ભાગી નાખશો. તો અગાઉના લેક્ચરની અંદર પણ આપણે ચર્ચા કરી હતી વિદ્યાર્થી મિત્રો, બને ત્યાં સુધી અપૂર્ણાંક પદો ન આવે, અપૂર્ણાંક સંખ્યાઓ ન આવે તેવી આપણે ટ્રાય કરવાની છે. તો 3 વડે ભાગો તો પણ 1 આવે છે, પરંતુ અહીં અપૂર્ણાંક સંખ્યા આવી જશે 2/3 - 2/3, તો થોડું ગણતરીમાં ડિફિકલ્ટ થશે. તો આપણે શું કરીએ છીએ? 3 માંથી જો 2 જશે તો પણ 1 આવી જાય છે. તો મેં શું કરેલું છે? R1 માં બદલાવ લાવવો છે, પહેલી હારમાં ચેન્જ કરવો છે, એટલે જે ચેન્જ કરવો હોય તે પહેલા લખીએ છીએ.
એ R1 માંથી આપણે R3 બાદ કરી દઈએ. જો R3 ઘટક બાદ કરી દઈએ, આ પણ બાદ કરી શકો છો, આ પણ ઘટક બાદ કરી શકો છો. R2 પણ બાદ કરી શકાય, R3 પણ બાદ કરી શકાય. બંને રો માંથી કોઈ પણ તમે રો બાદ કરી શકો છો. તો આ 3 - 2 કરવાથી આપણને 1 મળી જાય છે. આ રીતે -2 માઇનસ અહીંયા પ્લસ થઈ જશે. બને ત્યાં સુધી આપણે આ વસ્તુ લખીને કરવી, જેથી ભૂલ પડે નહીં. વચ્ચે ઓછા 3 માંથી 2 જાય તો 1 આવશે. એ રીતે 2 - 3 એટલે -1, 0 - 1 એટલે -1, 0 - 0 એટલે 0, 1 - 0 એટલે 1. તો આ રીતે આપણને પહેલી હાર મળે છે. ત્યારબાદ હવે અહીંયા 1 આવી ગયો છે, તો આ બે 0 લાવવા છે. તો તમે આસાનીથી કહી શકશો કે R2 ને હજી તમે R1 માંથી R2 બાદ કરીને આને પણ ડાયરેક્ટ 0 લખી શકો છો, અથવા આને 2 વડે -2 વડે ગુણીને આમાં નાખો તો પણ 0 થાય. પરંતુ R2 અને R3 બંને સરખા ઘટક છે, તો 2 માંથી 2 જાય તો પણ 0 આવી જાય છે. તો શેમાં ચેન્જ કરવો છે? R2 માં ચેન્જ કરવો છે. તો મેં લખેલું છે અહીંયા R2 - R3. તો શેમાં ચેન્જ થશે? R2 માં. અહીંયા 0 થઈ ગયું, અહીંયા 5 થાય, અહીંયા 0 થાય. આ મુજબ તમે ગણતરી કરશો એટલે R2 માં ઘટક તમને બદલાશે. 1 માં અને 3 માં કોઈ પણ ફેર પડતો નથી. ત્યારબાદ તમારે હવે અહીંયા 0 લાવવાના છે. આ સ્ટેપ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. મેં તમને ફરીવાર કહું છું કે આ ટાઈપના દાખલાની અંદર સૌપ્રથમ અહીંયા 1 લાવવાનો છે. એ 1 આવી ગયા ત્યારબાદ તેના બે નીચેના 0 લાવવાના છે. ત્યારબાદ આ 1 લાવવાનો છે. ત્યારે આ 1 આવી ગયા. ત્યારબાદ તમે આ 1 લાવી શકશો અથવા આ 1 લાવી શકશો. સૌપ્રથમ આપણે 1 લાવવા પડશે. તમે કોઈ પણ જગ્યાએ પહેલા 1 લાવી શકો છો. બને ત્યાં સુધી આ 1 લાવી દો એટલે આ બંને 0 થઈ જશે. આ 1 લાવી દો તો આ બંને 0 થઈ જશે. અને જો પહેલા આ 1 લાવો છો તો આ બે 0 થશે. ત્યારબાદ આને 1 લાવી શકો છો. તો તમે આ રીતે આગળ વધી શકો છો. ત્યારબાદ આને 0 કરવા હાટું આપણે આને કેટલા વડે ગુણશું? તો અહીંયા પ્લસ છે, તો આપણે આને કેટલા વડે ગુણી? -2 વડે ગુણીએ. R1 ને -2 વડે ગુણીને શેમાં નાખી દેવાય? R3 માં. જો R3 - 2 R1 કરીએ તો R3 માં ચેન્જ થાય છે એટલે 0 મળે છે. તો 1 અને 2 માં કાંઈ પણ ફેર પડવાનો નથી. 1 અને 2 એમને રહેશે. R3 માં અહીંયા ચેન્જીસ થઈ ગયો છે, એ ચેન્જીસ મેં લખેલો છે. R3 માં બધે ચેન્જીસ છે લખેલો છે. ત્યારબાદ આપણે હવે અહીંયા પણ 0 લાવી શકીએ છીએ. હવે અહીંયા 1 લાવો તો પણ 1 લાવીને પણ 0 લાવી શકાય, અને એમને 0 આવી જતો હોય તો એમને પણ લાવી શકાય. તો અહીંયા આવી જાય છે. અહીંયા 5 છે, તો 5 - 5 તો 0 થઈ જાય છે. તો R2 માં R3 રાખી દો. R3 + R2 કરો તો R3 માં 0 થઈ જાય છે. અહીં જે પણ ઘટક બદલાય છે તે આપણે બદલાવ લખીએ છીએ. ત્યારબાદ અહીંયા 0 આવી ગયો છે. હવે આ 0 લાવતા પહેલા આપણે આને 1 લાવી દઈએ. તો 5 છે, તો 1 લાવવા માટે શેના વડે ભાગી નાખવાના છે? 5 વડે. તો અહીંયા શું કરેલું છે? R3 ને મેં 1/5 કરેલું છે. R3 ને જો 5 વડે ભાગી નાખી તો અહીંયા શું આવી જાય છે? 1 આવી જાય છે. અહીંયા 2/5, અહીંયા 1/5, અહીંયા 2/5. તો જે પણ ઘટક બદલાણા તે મેં લખેલા છે. 1 અને 2 માં કોઈ પણ ફેર પડતો નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આ 1/5 R2 આપણે કર્યા બાદ આપણને જે ઘટક મળી ગયો છે, અહીંયા 1 આવી ગયો છે. આ રીતે આપણને ઘટક મળી ગયો. હવે આપણે શું કરવાનું છે? આને પણ આપણે 5 હતા અગાઉના શ્રેણીકની અંદર અહીંયા 5 હતા. તો અહીંયા 1 લાવવા માટે આને પણ મેં 5 વડે ભાગી નાખેલા છે. અહીંયા 5 વડે ભાગો એટલે 1 થઈ જાય છે. આ બંને તો 0 જ હતા. અહીંયા 1/5 અગાઉના શ્રેણીકને જોઈને તમે આ લખી શકો છો. 1 અને 3 માં કોઈ પણ ફેર પડ્યો નથી. હવે તમારે આને 0 લાવવું છે તો 1 અને 3 કરો તો આ 0 થઈ જાય, કે ઓલરેડી બેની સાઇન કેવી છે? અલગ છે. તો R1 + R3 કરવાથી અહીંયા આપણને 0 મળી જાય છે. જે પણ અહીંયા ચેન્જીસ થાય છે તે તમારે ખાસ ધ્યાન રાખીને લખવાના રહેશે. -3/5 છે, 1/5 છે, 3/5. આ બેમાં કઈ ચેન્જ થતો નથી. ઉપરના શ્રેણીકમાં છે તે જ આની અંદર લખેલા છે, R2 અને R3. ત્યારબાદ હવે આપણે અહીંયા 0 લાવવા છે. તો અહીંયા 0 લાવવા હોય તો આને કેટલા વડે ગુણાય? R2 ને -1 વડે. જો -1 વડે R2 ને ગુણ નાખી તો અહીંથી જાય, મતલબ ડાયરેક્ટ આપણે બાદબાકી કરીશું. તો R1 - R2 કરી તો અહીંયા પણ 0 થઈ જાય છે. તો આ પણ 0 મળી ગયું. એટલે R1 માં ચેન્જ થાય છે. આખી R1 ઘટકમાં જે ચેન્જ થયો તે આપણે ચેન્જ લખવાનો છે. R2 અને R3 માં કઈ ફેર પડ્યો નથી. જો આ એકમ શ્રેણીક થઈ જાય છે, તો અહીંયા જે પણ ફેર પડ્યો છે એ આપણો B છે. B × A. B એટલે આપણો ઇન્વર્સ શ્રેણીક છે. તો આ રીતે તમે આ દાખલો ગણી શકો છો. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો
તેવી જ રીતે એક્ઝામ્પલ નંબર મેં અહીંયા 16 ગણેલો છે. તો 16માં એક્ઝામ્પલમાં પણ મેં લખેલું નથી. આપણે પ્રાથમિક પ્રક્રિયા કઈ કરીશું? હાર પ્રક્રિયાનો ઉપયોગ કરીશું. તેથી a બરાબર a ઇન્ટુ a. એનો શ્રેણિક લખેલો છે, એકમ શ્રેણિક લખેલો છે. અહીંયા પણ મેં તમને શું કીધું એમ કઈ રીતે મેં કરેલું છે? બને ત્યાં સુધી આપણે વધારે જે મોટી રકમ છે એને ઉપર રાખીએ છીએ, નાની રકમ છે નીચે રાખીએ છીએ. બીજો એક પ્રોબ્લેમ પણ આ એક્ઝામ્પલમાં છે. એક્ઝામ્પલ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, એટલે મેં લીધેલો છે. આપણે વચ્ચેનો જે ઘટક છે શું લાવવાનો છે? 1 લાવવાનો છે. લાસ્ટ છેલ્લો ઘટક પણ શું લાવવાનો છે? 1 લાવવાનો છે. તો વચ્ચેનો ઘટક આપણે શૂન્ય નથી લાવવાનો, 1 લાવવાનો છે. અહીંયા શૂન્ય આપેલું છે, તો અહીંયા આપણે તો રો અને બે જે રો છે એની અદલા બદલી કરવી જ પડશે. અહીંયા કોઈ 0 હશે તો આપણે કોઈ દિવસ 1 લાવી શકશું નહીં. 0 હોય તો આપણે 1 લાવી ન શકીએ. તેથી અહીંયા કોઈ પણ એક સંખ્યા હશે તો જ અહીંયા 1 લાવી શકશું. અહીંયા પણ કોઈ પણ સંખ્યા હશે, અહીંયા પણ કોઈ પણ સંખ્યા હશે તો જ 1 લાવી શકશું. તો જ્યાં 0 હોય તો મારે ત્યાં 1 લાવવા છે અને ત્યાં 0 છે, તો મારે 0 કાઢવા માટે મેં શું કરેલું છે? અહીંયા અદલા બદલી કરેલી છે. જે બીજી અને ત્રીજી રો છે એને અદલા બદલી કરી નાખી. તો આપણે જ્યાં પણ 1 લાવવો છે ત્યાં સંખ્યા આવી જશે. તો R2 અને R3 ની આપણે શું કરેલી છે? અદલા બદલી કરી છે. 1 માં કાંઈ ફેર નથી પડેલો, પણ આ બે માં અદલા બદલી કરેલી છે. આ ઉપરના શ્રેણિકને તમે જોઈને કહી શકો છો આપણી રકમ હતી, અહીંયા અદલા બદલી કરેલો શ્રેણિક છે, તો આ પણ અહીંયા અદલા બદલી થશે. તો આ રીતે અદલા બદલી શું કામ કરેલી છે? આ ખાસ વિદ્યાર્થી મિત્રો આ એક્ઝામ્પલ્સ કરજો, પ્રેક્ટિસ કરજો આની. કારણ કે અહીંયા 0 છે, 0 હશે તો 1 નહીં લાવી શકો. તો અહીંયા ખાસ આ દાખલાની અંદર તમારે 0 છે ત્યાં તમારે સંખ્યા લાવવા માટે અદલા બદલી કરી નાખવાની છે. હવે તમે જે પ્રોસેસ કરો છો એ પ્રોસેસ પ્રમાણે આગળ વધવાનું છે. આપણે શું કરીએ છીએ? અહીંયા 1 લાવીએ છીએ, ત્યારબાદ આ બે 0 લાવીએ છીએ, અને 1 લાવીએ છીએ, ત્યારબાદ આ બે 0 લાવીએ છીએ, અને આ 1 લાવ્યા બાદ આ બંને 0 લાવવાના છે. અહીંયા ઓલરેડી 1 છે, તો 1 હોય તો આ બે 0 લાવી શકો છો. અને 3 વડે ગુણીને આમાં નાખી દો એટલે આ શૂન્ય થઈ જશે, અને -2 વડે ગુણીને આમાં નાખી દો તો આ શૂન્ય થઈ જાય છે. ઘણા બધા સ્ટેપ છે, તમે તમારી જાતે જ સ્ટેપ વિચારીને આની પ્રેક્ટિસ કરો તો આ દાખલા સિમ્પલ છે. એ જ કરેલું છે વિદ્યાર્થી મિત્રો. R2 માં ચેન્જ કરવો છે, તો R2 માં ચેન્જ કરવો હોય તો મેં શું કરેલું છે? R1 ને -2 વડે ગુણીને R2 માં નાખી દીધા એટલે અહીં શૂન્ય થઈ જાય છે. એ પ્રમાણે જે પણ ચેન્જીસ થયા બધા ચેન્જીસ મેં R2 માં આખા R2 માં લખેલા છે. 1 અને 3 માં કાંઈ ફેર પડશે નહીં. એ રીતે અહીંયા -3 છે, તો આને 3 વડે ગુણ નાખો, આમાં નાખી દો, અને 3 વડે ગુણીને આમાં નાખી દો, અને 3 વડે ગુણીને આમાં નાખી દો. તો આ રીતે -3 છે એટલે +3 -3 છે એ શું થઈ જશે? શૂન્ય થઈ જશે. અહીંયા ભલે 0 હતા અને ચેન્જ થઈ ગયા, અહીંયા શૂન્ય હતા પણ અહીંયા ચેન્જ થઈ ગયા છે, પણ આપણે એને શૂન્ય લાવી શકીશું. જ્યારે અહીંયા 1 હશે તો આપણે શૂન્ય લાવી શકવાના છીએ. ત્યારબાદ આપણે R3 + 9R2 કરેલા છે, તો હવે કોને 0 લાવવા છે? R3 + 9R2 એટલે આને કેટલા વડે ગુણેલા છે? -9 વડે. માઇનસ તો છે જ, 9 વડે ગુણીને આમાં નાખી દો એટલે આ પણ પાછા શૂન્ય આવી જશે. શૂન્ય હતા પણ શૂન્ય જતા રહ્યા. આ શૂન્ય લાવવા હાટું આપણે આ શૂન્ય કાઢી નાખ્યા હતા, તો હવે આને શૂન્ય લાવવા પડશે. તો આ શૂન્ય લાવવા માટે આને 9 વડે ગુણીને આમાં નાખી દઈએ છીએ એટલે 0 થઈ જશે. તો ત્યારબાદ અહીંયા શૂન્ય લાવી દીધા બાદ હવે આપણે 25 છે ત્યાં 1 લાવીશું. તો આ 25 ની જગ્યાએ 1 લાવવા માટે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આ R3 ને 25 વડે ભાગી નાખીશું. R3 ને 25 વડે ભાગી નાખો છો તો અહીંયા 1 આવી જશે. 1 આવી જશે એટલે આ બંને આસાનીથી શૂન્ય થઈ જશે. ત્યારબાદ આ -1 છે તેને આપણે +1 કરીશું, તો આ પણ +1 થઈ જશે એટલે આને પણ આપણે શૂન્ય લાવી શકીએ છીએ. તો આ રીતે આપણે આ દાખલાની અંદર આગળ વધીશું. તો અહીંયા 1 આવી જાય છે, 25 વડે ભાગી નાખ્યા છે, બધે 25 વડે ભાગીને R3 માં ચેન્જીસ થઈ ગયો છે. હવે આપણે કરીશું, આપણે ક્યાં 0 લાવવું છે? જો તમારે આની અંદર 0 લાવવું હોય, આ 4 ની અંદર 0 લાવવું હોય તો આને કેટલા વડે ગુણીશું? -4 વડે. તો R3 ને -4 વડે ગુણીને R2 માં નાખી દો એટલે આ શૂન્ય થઈ જાય છે. આ પણ તમે અહીંયા -2 છે ઓલરેડી, તો આને 2 વડે ગુણીને આમાં નાખી દો તો આ પણ શૂન્ય થઈ જશે. આને તમે -1 છે, આપણે +1 જોઈ છે, તો R2 ને આપણે કેટલા વડે ગુણી નાખીશું? -1 વડે ગુણી નાખીશું. તો આ રીતે આ પણ સ્ટેપ થઈ જશે. તો બે કામ એકારે કરેલા છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. -4 એટલે અહીંયા પણ 0 આવી ગયું એટલે આ પણ ચેન્જીસ થઈ જાય છે બધે. અને અહીંયા આપણે શું કરેલું છે? -1 વડે ગુણેલા છે, તો અહીંયા -1 વડે બધાને ગુણો એટલે બધાની સાઇન ચેન્જ થઈ જાય છે. તો આ રીતે અહીંયા સુધી પહોંચી ગયા. હવે આપણે શું કરવાનું છે? 2 0 લાવવાના બાકી રહ્યા છે. અહીંયા 0 લાવવું છે, આને 0 લાવવું છે. આને 0 લાવવા માટે આની મદદ લઈશું, અહીંયા 0 લાવવા માટે આની મદદ લઈશું. R2 ને -3 વડે ગુણીને અમે નાખી દઈએ તો આ શૂન્ય થઈ જશે. અહીંયા આપણે જે પણ ચેન્જીસ થશે એ ચેન્જીસ પ્રમાણે આપણે આને ગુણીશું. તો અહીંયા આપણે કરેલું છે, અહીંયા 0 સૌ પ્રથમ લાવેલા છે, આને પહેલા 0 લાવી શકો, કોઈ પણ સ્ટેપ તમે કરી શકો છો. તો R1 + 2 R3, તો R3 ને કેટલા વડે ગુણેલા છે આપણે? R3 ને +2 વડે. ઓલરેડી માઇનસ તો છે જ, અને R1 માં નાખી દો એટલે R1 માં ચેન્જીસ થાય
છે R1 ના જે પણ હવે આ બંનેમાં ચેન્જીસ નહીં થાય કારણ કે અહીંયા શૂન્ય આપેલા છે, અહીંયા શૂન્ય હોવાથી આ બંનેમાં ચેન્જ થતો નથી. અહીંયા શૂન્ય થઈ ગયું, અહીંયા જે પણ ચેન્જીસ છે મેં ચેન્જીસ કરેલા છે આ બે બદલાશે નહીં. હવે અહીંયા શૂન્ય લાવવા માટે વિદ્યાર્થી મિત્રો આને આપણે R2 ને કેટલા વડે ગુણીશું? R2 ને -3 વડે ગુણીને R1 માં નાખી દો એટલે R1 આ રીતના આપણે લખી શકીએ. R1 અને તીર મારીને R1 -3 R2 એટલે અહીંયા પણ શૂન્ય આવી જાય છે. તો આપણો આ પણ જે જવાબ છે તેને આપણે કહેવી છે A ઇન્વર્સ. આ આપણો આન્સર છે. તો આ રીતે 3x3 ના તમે પ્રાથમિક પ્રક્રિયાઓની મદદથી વ્યસ્ત શ્રેણિક મેળવી શકો છો. તો આની અંદર જે પણ એક્ઝામ્પલ્સ આપેલા છે તે તમે જાતે સોલ્વ કરો, પ્રેક્ટિસ કરો. જેટલી વધારે પ્રેક્ટિસ કરશો તેમ આ દાખલા તમને વધારે ઈઝી લાગશે. આ ટોપિક છે, આ જે એક્ઝામ્પલ છે વ્યસ્ત શ્રેણિક તે બોર્ડની એક્ઝામમાં ફાઇનલ આનો એક દાખલો હોય છે. તો ખાસ આની પ્રેક્ટિસ કરવી વિદ્યાર્થી મિત્રો.